એટલે સી વિભાગમાં એવું છે બાળકો કે આપણે એક બાહ્ય ક્ષેત્ર લગાડ્યું છે એ બાય આર સ્ક્વેર જેટલું. તો હવે સ્થિતિ ઉર્જા કેટલી? તો આપણી પાસે સૂત્ર છે, યાદ છે, ક્યુ વન ઇન્ટુ વી એટ આર વન પ્લસ ક્યુ ટુ ઇન્ટુ વી એટ આર ટુ પ્લસ કે ક્યુ વન ક્યુ ટુ અપન આર વન. હવે આપણને ખબર છે કે ઈ બરાબર વી બાય આર, તો વીને ઈ આર કહેવાય, પણ ઈ એટલે કેટલા છે, એ બાય આર સ્ક્વેર ઇન્ટુ આર એ બાય આર. તો આપણે વી એટ આર વન લખીએ તો અહીંયા એ બાય આર વન આવે, વી એટ આર ટુ લખીએ તો અહીંયા એ બાય આર ટુ આવે, અને આ એવું લેવું. ઓકે, હવે વેલ્યુઝ મૂકી દઈએ. યુ ઇક્વલ્સ ટુ ક્યુ વન કેટલા છે, 7 ઇન્ટુ 10 રેસ ટુ માઇનસ 6 એ આપણને આપેલા છે, 9 ઇન્ટુ 10 રેસ ટુ 5. આર વન આપણા અંતર લેવાનું હોય એટલે 9 ઇન્ટુ 10 રેસ ટુ માઇનસ 2 પ્લસ ક્યુ ટુ કેટલા છે, માઇનસ 2 ઇન્ટુ 10 રેસ ટુ માઇનસ 6 એ છે છે તે છે, અને અંતર લેવાનું એટલે 9 ઇન્ટુ 10 રેસ ટુ માઇનસ 2 પ્લસ આની કિંમત આ રહી આપણી પાસે બરાબર ને, માઇનસ 0.7. તો જો આ 9 કેન્સલ થઈ ગયા, માઇનસ 2 ઘાત ઉપર જશે, 7 ઓછા 6 એટલે 1 ઘાત વધી એટલે 70, પછી આ 9 કેન્સલ થશે, અહીંયા 2 ઘાત ઉપર ગઈ, 7 ઓછા 6 એટલે 1 એટલે આ માઇનસ 20 અને આ માઇનસ 0.7, તો તમારો આન્સર આવશે 49.3 જૂલ. ઓકે.